ડભોઈ નગરના કેટલાક વિસ્તારોમાં પાણીની સમસ્યાથી લોકો પરેશાન થઈ રહ્યા છે। પીવાના પાણી માટે હાલાકી ભોગવતા હતા। ડભોઈ નગરના મોતીબાગ ખાતે સંપ પાણીની ટાંકી અને 1000 લીટરની પાણીની લાઇન આશરે 3.44 કરોડના ખર્ચે તૈયાર થશે, જેનું ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું। જેમાં ધારાસભ્ય, પાલિકા પ્રમુખ, વોટર વર્ક સમિતિ, કારોબારી ચેરમેન, પાલિકા ચીફ ઓફિસર ઉપસ્થિત રહ્યા હતા। ડભોઈ દર્ભાવતી નગરીને પાણીની સમસ્યાને ધ્યાનમાં લઈ સરકાર દ્વારા 3.54 કરોડ જેવી માતબર રકમ આપવામાં આવેલી છે અને આજે અહીંયા મોતીબાગ ખાતે 10 લાખ લીટરની કેપેસિટી અંડરગ્રાઉન્ડ સમ્પ બનાવવામાં આવી રહ્યો છે અને સાથે 10 લાખ કેપેસિટીની ઓવરહેડ ટેન્કનો પણ બનાવવાની કામગીરી હાથ પર લેવામાં આવી છે। આ બન્યા પછી જે બાજુમાં જર્જરિત ટાંકી છે એનો નિકાલ કરવામાં આવશે અને લોકોને નવી ટાંકીમાંથી પાણી મળી રહે એના માટે 1000 મીટર લંબાઈની પાણીની લાઇનનું પણ આયોજન આ સાથે જ કરવામાં આવ્યું છે અને આના પછી ટૂંક સમયમાં સરકાર દ્વારા 15 કરોડ રૂપિયા નગરની તમામ પાણીની સમસ્યા ઉકેલ માટે ફાળવવામાં આવી રહ્યા છે અને એમાં જનતાનગર પાછળ નવી પાણીની ટાંકીનું પણ આયોજન ગોઠવવામાં આવ્યું છે। એટલે એ થયા પછી ડભોઈ નગર અને દર્ભાવતી નગરીમાં જે કંઈ પાણીની સમસ્યાઓ લોકોને છે એ સમસ્યાઓનો નિકાલ આવશે। હું ખાસ કરીને સરકારનો પણ આભાર માનું છું કે ભાજપાની સરકાર સૌનો સાથ સૌનો વિકાસમાં માને છે। સાથે નગરપાલિકાના હોદ્દેદારો ને ચીફ ઓફિસર બધાએ સંયુક્ત રીતે જે રીતે કામગીરી હાથ પર લીધી છે અને ડભોઈ દર્ભાવતી નગરી તરફ આગળ વધી રહ્યું છે અને એ માટે એ તમામને અભિનંદન અને શુભેચ્છા પણ। ડભોઈ દર્ભાવતી નગરીને પાણીની સમસ્યાને ધ્યાનમાં લઈ સરકાર દ્વારા 3.54 કરોડ જેવી માતબર રકમ આપવામાં આવેલી છે અને આજે અહીંયા મોતીબાગ ખાતે 10 લાખ લીટરની કેપેસિટી અંડરગ્રાઉન્ડ સમ્પ બનાવવામાં આવી રહ્યો છે અને સાથે 10 લાખ કેપેસિટીની ઓવરહેડ ટેન્કનો પણ બનાવવાની કામગીરી હાથ પર લેવામાં આવી છે। આ બન્યા પછી જે બાજુમાં જર્જરિત ટાંકી છે એનો નિકાલ કરવામાં આવશે અને લોકોને નવી ટાંકીમાંથી પાણી મળી રહે એના માટે 1000 મીટર લંબાઈની પાણીની લાઇનનું પણ આયોજન આ સાથે જ કરવામાં આવ્યું છે અને આના પછી ટૂંક સમયમાં સરકાર દ્વારા 15 કરોડ રૂપિયા નગરની તમામ પાણીની સમસ્યા ઉકેલ માટે ફાળવવામાં આવી રહ્યા છે અને એમાં જનતાનગર પાછળ નવી પાણીની ટાંકીનું પણ આયોજન ગોઠવવામાં આવ્યું છે। એટલે એ થયા પછી ડભોઈ નગર અને દર્ભાવતી